નવસારી માં રહેતા અને સચિન ના સેઝ માં કાલિકા ઇન્ટરનેશનલ કંપની ના માલિક દ્વારા 11 વર્ષ જૂનો અલીબાબા સાથેનો કરાર રદ કરી બાયકોટ ચાઇના અભિયાનનો સુરતથી આરંભ કર્યો છે. નવસારીના દેવીન પાર્કમાં પરેશ રાઠોડ પરિવાર સાથે રહે છે. તેમણે સુરત સચિનના સેઝ વિસ્તારમાં કાલિકા ઇન્ટરનેશનલ કંપની સ્થાપિત બ્રેક ફ્લુઇડ નામનું પ્રવાહી ઉત્પાદન કરી રહ્યા છે. તેઓ એશિયામાં પ્રથમ ક્રમના વિક્રેતા છે અને વિશ્વના 30 દેશ સાથે વ્યાપાર કરે છે. આ કંપની માટે 11 વર્ષ અગાઉ ચાઇનાની ઓનલાઈન વસ્તુ વેચનાર કંપની અલીબાબા .com સાથે જાહેર ખબરનો કોન્ટ્રાક્ટ કર્યા હતા. અલીબાબા કંપનીની સ્થાપનાના શરૂઆતના વર્ષોથી જ સંકળાયેલા હોય ગોલ્ડ સપ્લાયર તરીકે અલીબાબા કંપનીએ પ્રમાણપત્ર પણ આપ્યું હતું. 5 લાખની જાહેર ખબરનો વાર્ષિક કોન્ટ્રાક્ટ હતો, પરંતુ હાલમાં ચાઇનીઝ આર્મી દ્વારા ભારતીય સૈનિક ઉપર બર્બરતાથી હુમલો કરી 20થી વધુ જવાન શહીદ થતા ઉદ્યોગપતિ પરેશભાઈ રાઠોડનું મન વ્યતીત થયું હતું, જેથી તેમણે ચાઇના કંપની અલીબાબા .com સાથેના પોતાના વાર્ષિક કોન્ટ્રાક્ટ રદ કરી દીધા હોવાનું જણાવ્યું હતું. ચાઇનાથી વેપાર સંલગ્ન ચીજવસ્તુઓ ખરીદતા હતા તે પણ કોન્ટ્રાક્ટ રદ કરી દીધો છે. હવે પછી તેમના વિકલ્પ તરીકે અન્ય સ્વદેશી કંપની અથવા ભારત દેશના સમર્થનમાં હોય તેવી કંપનીઓને તેઓ સહયોગ આપશે. પરેશભાઈ સૈયાજી લાઇબ્રેરી NMN નવસારી વિદ્યાકુંજ શાળાના ટ્રસ્ટી સેવા તરીકે પણ આપી રહ્યા છે. જ્યારે ગ્લોબલ ટાઈમ્સે ઇન્ડિયન વેપારીઓને ચેલેન્જ કરી કે ચાઇના વગર તમે ચાલવાનું નથી, એ ચેલેન્જને કોન્ફેડરેશન ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ એટલે કે કેટે એ ચેલેન્જને ઉપાડી લીધી અને એ ચેલેન્જને ધ્યાનમાં રાખીને અમે લોકોએ ગરાગોની અંદર વેપારીઓની અંદર જાગૃતિ આપી અને કેટની અંદર આખા ઇન્ડિયાની અંદર 7 કરોડ વેપારીનું સંગઠન છે. 26 રાજ્યોની અંદર અમારી સંસ્થા પથરાયેલી છે અને સાથે સાથે એ એસોસિએશનની અંદર 40,000 એસોસિએશન કેટના અંદરમાં સાથે જોઈન્ટલી કામ કરી રહ્યા છે. અને અમે લોકો આજે જે સેલિબ્રિટી છે, અમિતાભ બચ્ચન છે, માધુરી દીક્ષિત છે, જે બી એ લોકોની અમે રિક્વેસ્ટ કરી છે, લેટર લખ્યો છે કે તમે એ લોકોનું કામ અટકાવી દેવામાં આવે અને ચાઇનાની કોઈ પણ એડ ન કરે. મહારાષ્ટ્ર ગવર્મેન્ટ બી રિક્વેસ્ટ કરી છે કે જે રોડ કોન્ટ્રાક્ટ આપ્યો છે તે રોડ કોન્ટ્રાક્ટ પણ કેન્સલ કરે. અને આ રીતે યુપીની અંદર બી આ માટે ચાઇના માટે જે કાર્યવાહી છે ચાલુ થઈ ગઈ છે. તો દુનિયાના જે અલગ અલગ દેશોની અંદર ચાઇના માલ મોકલે છે અને આખા દુનિયાની અંદર ચાઇના મેન્યુફેક્ચરિંગમાં હબ ગણાય છે અને એટલા માટે વોલમાર્ટ પણ છે એ 480 અબજ ડોલરનું વેચાણ કરે છે. એને પણ ચાઇના સાથે જોઈન્ટ વેન્ચર કર્યું છે અને આખા દુનિયાની અંદર એ હરીફાઈમાં એટલે માર્કેટિંગની અંદર વોલમાર્ટ આગળ છે, ચાઇના મેન્યુફેક્ચરિંગમાં આગળ છે. એટલે આખા દુનિયાને જો એ હંફાવે છે તો આજે ઇન્ડિયા જો એ રીતે કામ કરે તો આજે ઇન્ડિયામાં સરકાર બી અમારી સાથે સપોર્ટ કરી રહી છે અને 500 આઇટમનું લીઝ અમે સરકારને આપ્યું છે. એના પર આયાત ડ્યુટી કેમ ઘટાડવી એના પર કામ થાય છે. થેન્ક યુ વેરી મચ. દક્ષિણ ગુજરાતની ચાઇના બાયકોટ અભિયાનનો પ્રારંભ થયો છે ત્યારે દેશમાં અન્ય પણ ચાઇના સાથેના વેપાર બંધ કરે તેવી અપીલ કરી હતી. બ્યુરો રિપોર્ટ સુરત.